કરણાગ્નિ રે ધનરવતી નાગણિયા તનનેણો માંથી નિરખો એ આ તો નવકુળ નાગનો ભાણેજ રે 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 રમો હો જા રમને વાલી રામગરી સીતા ને વાલા રામ એરા તો ભમરાને વાલા એના ફૂલડા રે વીરો જ્યાં વીર કે છે મન બાંધો છે બાંધણીઓ માં એ આ તો તેત્રી હે દેવને સોડાવા રે રે શેરમાં એ તો નાતા રામને હવે મળવા રે મારી વાલા વાલા લગામાં ખોડિયાલ તનને ડાના એક દી ઉગમના ઓરડા એ મારી ક્યાં ગઈ મરદના બાપાના અથેરી જુનાવનની બાઈ ખોડિયાલ મારી અંધાની અંધ લાકડી નો ટેકો મારો પાગલ નો બેરો રે ખોડિયાલ ખોડિયાલ એક જાનો મારી ખોડિયાલ નો કાયદો જગતમાં મારી ખૂટે નહીં આ ખજાનો તો મારી ધણા બાપાની ખોડિયાલ નો છે ભાઈ તેથી બધિયાનું કોઈ ધણી નહોતું ને તેથી મારી ના બાપાની ખોડિયાલે બાબડું ચાલું મરદિયામાં પણ બાપ માણાને અત્યારે ડાયરેક્ટ ધન જ વધારે
વધારી લેવું છે ભાઈ. મારું તો એવું કેવું છે, ધર્મ વધે પછી ધન વધે, ધન વધે પછી માણામાં માન વધે, પછી વધત વધત વધ જાય. પણ ધર્મ ઘટે દીકુ ભુવા, ધર્મ ઘટે પછી ધન ઘટે અમારી નાથ. ધન ઘટે પછી માણામાં માન ઘટી જાય, ઘટી જાય. પછી ઘટત ઘટત ઘટ જાય. પણ બાપ એ મારી 52 ગજના નેજાની માયા, મારી કંડિયાની કારી નાગણી, મારી ધના બાબાની કમાઈ મેલડી. હો જો કે કોઈ વખાણ કરવાની વાત નથી ભાઈ, પણ કાનો રાવરે જે આ સ્ટેજ સુધી હોય ને તો આની દયા છે ભાઈ. અને બેટા ખમા કહો અને જિંદગીમાં ખમા ખૂટવા દઉં તો એ તમને ધનિયાની નાગણીને ખોટ લાગી જાય. માંડવો નાખ્યો હોય અને માંડવો નાખ્યો બેટા, અને માંડવામાં જો એકવાર ભગવાનના ઘર લગી ચડાવીને હાલી ન જાઉં તો જગતની માલિકો મને ખોડીએ ને ખોટ બે અત્યારે. હે મેલડી ના સતર ના સાયા બોય. જોજે જોજે માર બાપ ની દેવી, માર બાપ દનિયાની દેવી, તમટ પોરો કરાય નહીં. મારો રાગ નો માંડવો, મારો રાગ નો ખજાનો ખજાનો. મારે માયા ધન દોલત મારે કાટ કરે ના જોતા નથી. મારે માયા દોલત ઘાટ ઘરેણા કઈ જોતું નથી, કારણ અમારા ભાગલે, મારા ગરીબના ભાગલે મારી દનિયાની મેલડી મળી, એનાથી વધારે અમારે કાઈ નથી. ભાગલો મારા બાપ દનિયાની મેલડી એ બારો. હું જગતની માલિકો કાળી નાગણ કહેવાય. હે હે આટલી આટલી વસ્તી જો આજ મને મેળડીને માનતી છે ને, પણ એકવાર તો હિન્દુ તો માને, પણ જો મુસલમાન લગી જો હું કામ કરાવતી આવતી હોય ને એવી મેળડી છો. હે અને કોઈ મારી કુવાસી નું આવડું પડે ને જો હિસાબ નો લઈ લઉં તો જગતની માલિકો મને ધનિયાની મેળડીને ખોટ બે. અત્યારે કોઈ ધન
જોતો નથી મારા વિયામાં. હે જગતની માલિકો મને કોઈ ટપોરો ન કરવો જોઈએ હે અને ટપોરો કર્યા પેલા હાલી નો જાઉં તો જગતમાં મને મેળીને ખોટ બે હતી મારા વેગ હે આજ તો જગતની માલિકો મારા ઘરે જંગ આદરો મેં મેળી હો હે હાવ બીજી આદરે તે હું મેળી જાતી હોય પણ આજ તો મારા આંગણે જો મહેમાન થઈને આવી હોય અને આટલી આટલી દેવી ને આટલું માણા આવ્યું હોય ને જો જગતની માલિકો જોઈને ફૂલડે ન વધાવું તો જગતમાં હું મેળી ન કેવો અત્યારે હે મારી મેલડી નામની જેને પારસ મડી મડી હોય આ રૂપિયા જોતા નથી માયા જોતી નથી પણ બાપ મેં હમણાં કીધું ને કે રૂપિયાથી ધર્મ ન મળે હો એના માટે તો હાથની કાંગસીઓ કરી નાખવી પડે ભાઈ મારી ઓછી મુડી મારા ઓછા રૂપિયા તને મનાવો મનાવો હું ગરીબ મારું ઝૂંપડું ગરીબ મારો બાપ ગરીબ પણ મારી મેરડી ગરીબ નથી હો અને બેટા કોઈ મારી જાપડાની વસ્તી હમ મીટ માટે કોઈ દોલનો ઘા કરે અને ગાંડા વાહો વારીને વાહમાં સોટી નો જાવ તે તો મને દનિયાની નાગડીની ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો પાવર ઉતરે મને મેળીને પાવર ચડે હો હે પીધેલેનો પાવર તો હાડા તંદીનો હોય પણ મને મેળીને 24 કલાકનો નહીં પણ હાડા તંદી નહીં પણ હવા મહિના લગી મને મેળીને પાવર ઉતરે નહીં હો હું એવી નાગણ છું હે
અને આવી તો શું 3.5 દી નહીં પણ 5 દી મારો ભદીયો બેહે અને મેળી જોઈને ખચકડો આવવા દઉં ને તેથી જગતની માલિક હું ધનિયાની મેળી મટી જાઉં એવી દેવી છો હે. અને ભદીયાને આજ પાવર હોય તો એની મેળીનો પાવર છે હો હે. અને ખાધેલું તો નહીં હાવ કીએ પણ જો ભદીયો એમ કે ને માં હાઈલી જાન જો હાઈલી નો જાઉં તેથી મેળી નો કહેવાય એવી માતા છે જગતની માલિકો માતાને મને પાવર છે મેળીને હો હે. શું કામ કે ગમે એ માણા કોઈ કહેતા હોય એકવાર મારા ડેડાના જાળવા જોવે અને જાળવામાં જેથી ઝાંખ અપાવા દઉં તેથી હું ધનિયાની મેળી મટી જાઉં એવી માતા છે હે. દીકુ બુઆ કસુડા અત્યારે મને મેળીને પાવર હો હે. અત્યારે હવને નેસો ઉતરે મને મેળીને નેસો ચડે હો હે. હું એવી દેવું છું માંડવો તો કાંઈ ખાતે કરીને આવી જાઓ મને હરખ આવે એવું મેળી બોલું હો. હરખ આવે ને એવું મેળી બોલી જાઓ અત્યારે મારા હે. અને અત્યારે ખોરામાં નાખે ને જો ખોરામાં ચેતન ન દઉં તો જગતમાં દેવી ન કેવો બેટા તો મારો માંડવો લાજે અત્યારે હો મેળીનો. હા બેટા એકવાર દુનિયામાં તને જેમ સતરવો કર્યો ને એમ ઝાંખપતો નું મેળી નું આવવા દો એવી માતા છે ભલું થાય બેટા. અને આ દીકરા રમે ને મારી મેળી ના રમે છે બેટા હે. કોઈ એમ કહેતા હોય પારણિયા કેવી રીતે બાંધું મેળી બાંધું તો દીએ હો એવી માતા છે. આમ તો ભૂલે અત્યારે મને મેળીને પાવર છે અત્યારે મારો ભદીયો તો હુઈ ગયો છે પણ મેળી હુતી નથી હો. આટલી વસ્તી પડી હું મેળી જોતી હોઉં અત્યારે હો એવી માતા છું ભાઈ હે. ભક્તિ કરવી હોય ને તો આમાં દુનિયા છોડવી પડે તો દેવી મળે એમને ન મળે. કોઈ એમ કહેતા હોય હું તો મેળી કહી જાય એવું હું નથી માનતી. પીના વાંયે જો ખાબડા કરો ને તો મેળી મળે હે. આને જગાડવામાં ભદીયાને કેટલી નેહે પાણી ચડે ત્યાં જઈ ગઈ છું એમને માતા એવું ન મળે મારા ભાઈ. આના વાંય તો હાડ ગારવા પડે બાયડી છોકરાએ મૂકવા પડે અને 3.5 દી ને પણ 9 દી અહીંયા પડ્યા રહ્યો ને તો કોક દીક મેળીને જવાબ દેવાનો તાવડી આવે હો. એમાં હું મેળી જાગું નહીં તમે મને પૈગે લાગીને વહી જાઓ ને કાલ મેળી જવાબ દઉં હું એવી નથી જવાબ દઉં. તમને એમ વર આવે તું મેળી દઉં એવી મેળી નથી દેખતી હો. હા તમને એમ થાય ગમે અહીંથી વહી જાય હું મેળી કાલ મને કહી દઉં હું એવી મેળી સૌ નહીં. હું તમારું પેલા તાગ માપું પછી હું મેળી દઉં એવી માતા છું. હા અને જીને મારું પાયરખું લીધું ને બેટા એને હું ભરચો ન દઉં ને તો જગતમાં મેળી નહીં. આજે એક દીકરાનું નામ પાડું છું અને રાતના 2ના ટપોરો 12ના ટપોરો તું હવા વેચની નાગડી દઈને ઘરે જઈને બેહું ને તો માનજે જગતની માલિક હું ધનિયાની મેળી બેહું હે. પણ એ વસ્તીને એમ થઈ ગયું કે આ મેળીનો ચારો ન કરાય હું એવી મેળી છું જગતની માલિકો મને મેળીને હજી ઓળખવા વહ્યા ગયા. અને જગતની માલિકો મને મેળીને ઓળખી જાય ને એકવાર નિયાલ ન કરતો ને તું જગતમાં મેળી ન કહો બેટા શું મને જગતમાં આવે. અને ભદીયા જ્યાંથી ભેરીઓ હોય તો ત્યાં લગી 1,000 રૂપિયા દાડી નથી કરવા દીધી મને જગતની માલિકો ઊંધું નાખું તો 1,000 મહિના છોકરાને દઉં નહીં તો જગતની માલિકો મેળી નો તારી દયા આ બધું તારું મેળી હા બેટા હે. ને હાવનું જાણ હાકે પણ મારી જગતની માલિકો મારી ધનિયાની મેળી મારું જાણ હાકે હે. અને આટલી જો અહીંયા મહિકા આવતી હોય છે નેહડાની ગામની માલિકો છે નેહડાના ટીંબાની માલિકો એકવાર તો આવું અમર નામ રાખવું નહીં તો જગતમાં હું મેળી નો કેવો બેટા હે. દુનિયામાં ગમે ત્યાં જાવ તો એમ કે વાર જાવ નેહડાના પાદરની માલિકો ધનિયાની મેળીના નામ બોલાય એવી મેળી છો હે. જગતની માલિકો આની વાંહે કાંગસિયું બાયરી છે ને તઈ મને મેળી મળી એમણા નથી મળી હો ભાઈ હાડ છો મેળી હે. અને હું એટલું કહું છું કોઈ દી શેર માટીની ખોટ તો નહીં રહેવા દઉં. મારા થાય છે તો મારી વસ્તીની માલિકો જેથી મારા નહીં હોય ને તેથી માતા નથી કોઈની. આમાં તો હાડની કાંગસિયું બાયરી છે હે. પગાર મારા દીકરા દુઃખ દે મન દુઃખ દેતી નહીં દેતી નહીં. આ મારું કાય નથી તારું મેલડી નું દીધેલું. તું મોર સોમલક માયમ ને ઓરખે નકર યા ભિખારી ને કોણ ઓરખે મારી મેલડી. પણ બાપ
અહીંયા વૈદ્યા પૂરી થાય ને ત્યાંથી તો મારી ધનિયાની મેલડીનો એકડો ઘૂંટાયો અને કદાચ તારા કામ રુદેના કામણગારા મારા ભદિયા ભૂવા આમાં બે જાય અને ગાના છોકરીઓ સાંધવા દઉં તેથી કાલા કરાની અમલ નાગણી ને બેટા કામર ગઈયા શું કરે હું મેળી જ કામરૂ દેશની હો હું જાદુગરી હોઉં ઓળખવાળા નથી જ્યાંથી હાવની વૈદ્યા બંધ થાય ને મારી મેળીની વૈદ્યા ચાલુ થાય હજી મને ઓળખતા નથી આ જગતની માલિકો હે હું તો કામરૂ દેશની ધનિયાની મેળી કહેવાઉં છું હે બેટા જ્યાંથી બધાની વૈદ્યા બંધ થાય ને મારી મેળીની વૈદ્યા ચાલુ થાય હો અત્યારે એમ કહું ને કે મેળી સવારે દી ઉગે ને આ થાવું એટલે થાવું પડે એમને ન થાય એને અહીં હાથની કાંગસ્યું બાયરીને હે વૈદ્યા તો મારી પાસે કોઈ એમ કહેતા હોય કે દુનિયાને મેં કોઈ વૈદ્યા નાખો વાળા આવ્યા જો વૈદ્યાને જો ભોંય નો ઘાલ દઉં તો જગતમાં મેળી નો કહેવા બેટા એવું દેવું છો પણ અહીંયા નહીં પણ 12 ગામમાં નહીં 42 ગામની માલકો ધનિયાની મેળીનો જો ડંકો નો વાગે ને તો જગતમાં મેળી નો કહેવા બેટા એવી માતા મારો બાવન પનાનો બાદશાહ મારો હુકમનો એકો મારી મેલડી મારી કામ રુદેની માયા મારી કન્યાની કારી નાગણી તમે તો પોરો મેલાય નહીં મને કોણ ડબ્બો રાખે મને નેડા વારી મસોને મારું રાખનું રતન મારો ગરીબનો બેલી રે મારી જીવનની જીવાયું મારી મસો આમાં હજી વેણ જોઈએ હજી આની કમાઈને મારો રાખનો રરો રી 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 આ ગરીબી મને કમાઈને વાલી લાગે વાલી વાલી જોજે મને રાખને ઊંડે કુબે લઈ જઈ ધક્કો દેતી નહીં મારી અમે નહીં અમારા વડવાએ જમાડી હોય તો ખાતા કોરિયા રામ કૃષ્ણ રી અરે વેખ હું જવાહરલાલની કામે બોલું હો હે દુનિયાની માલિકો જો મારો વધ્યો
આયલો જતો હોય અને હું કામે જો ભેગી ન ઊભી રહું તો જગતની માલિકો મને કામે ને ખોટ બે મારા બે હે હે જે જવાલાએ જેથી 5 આંગળા ડાળ્યા છે ને તેથી દુનિયાની માલિકો એમ કીધું મારો ભદિયો આયલો જાય અને ભદિયા અમે આંગળી સીધે જો તેરવાનો હિસાબ નો લઈ લો તેથી તો મને કામે ને કાળો નાગ લાગે બધા અત્યારે હે હે તો કામે કાળો કહો હા કામે નો કેવો બેટા હે તો જગતની માલિકો મારા નેહડાના ઝાડવા લાજી હતી અમારી હા ઝાખ પાવા દઉં તેથી તો હું ઝાડાની કામે નો કેવો બેટા તો જગતની માલિકો મને કામે ને અમારી હા હે તો જગતની માલિકો મારા નેહડાના ઝાડવા લાજે ત્યારે એ જહા બાપાની કામઈ આવ્યા એ જહા બાપાની કામઈ આવ્યા એ માતર નેહળાના માતર નેહળાના મઢડા રે વાલા એ કામઈ નેહળાના મઢડા વાલા એ આ સુભોન મોજા હાલતી થઈ ગઈ હોય શું મને અત્યારે મને કામે પૂછવા વાળો હોય મારા બેન જગતની માલિકો જો હું જવાલાના 5 આંગળાનો દુઃખની દેવી નો આવું તો જગતની માલિકો મને કામે ની કોઈ ઓળખે નહીં અત્યારે મારા બેન વઢે નહીં મૂકું એવી દેવી છો મને આ તો જગતની માલિકો મને ઓળખવારે નથી મારા બેન અને જગતની માલિકો જો મારી વસ્તી મને ઓળખી જાય ને તો એકવાર ફૂલે મારે મળું તો જગતની માલિકો મને કામે ને ઓળખવારે મને માનતો ભૂલે અત્યારે બેટા અત્યારે મને માતાને ઉભરો આવ્યો છે આજ અલે દીની આલી માલિકો વધાવો અલે મારી કામીનો વેણ જ થાવું જોઈએ અત્યારે હળું થાય જા બેટા જેથી અત્યારે વાહુડું ન પડવા દઉં અત્યારે દેવી હો અરે ભાંગે નહીં અત્યારે જગતની માલિકો હું જહલાની કામે આવી હોય ને હે અને અત્યારે જો મારા દીકરા કોઈ દી બોલ્યું બીજું બોલું ને તો મારું નેહડાનું અત્યારે ઝાડવું લજાવવું એવી દેવી હે અત્યારે વધીને ઉભરો વયો ગયો પણ મને કામે ને ઉભરો નથી જાય એમ હો શું કામ હળું થાય મારી દીકરી હે હળું થાય જા બેટા હળું થાય દીનિયા જગતની માલિકો બીજું તો ન બોલવું અત્યારે મારા વેક નિહળાનો હુકમનો એકવ કામે છો હે આ દુનિયાની માલિકો જો ધનિયાની મેડીને ચતી કહ્યું તો કામે કરીને બેઠી છો
એમણે નથી થયું. અને ગુડા શું મને અત્યારે પૂછવા વાળો બે અને અત્યારે પૂછે ને જો હેઠાનો હિસાબ નો લઈ લઉં જગતની માલિક હું કામે ન કહેવા હે આજ મને કામે ને ઉભરું આવ્યું અત્યારે હે જો અત્યારે હાલ કરતા ચોટી ન જાવ તો જગતની માલિકો મેતા ન કેવો બેટા હે હાલે રમલા હાલે આની માલિકો રે વેણ વેણ જોઈ મારી કામીનું હજીમાં જ વેણ જોઈ જો ખરેખર બે શબ્દો કેવા દેતી હોય ને રમલા હું એટલું કહેતી જાઉં કામે હોશિયારો શું કામ થાસ જગતની માલિકો હું બેઠી ને તું હોશિયારો થા બેટા હે આજ હું તારા બાપની ભક્તિની દેવી છો બેટા હે જેથી તું હોશિયારો થા ને તેથી હું કામે હોશિયારી થઈને બેસી ગયો જગતની માલિકો મને અત્યારે પૂછવા વાળો હોય મારા વેક હે હે જેથી મારા રમલા અમે કોઈ આંગળી છે ને જો તેરવાળો હિસાબ ન લઈ લઉં ને તેથી તો મેં જવાલાનું ખાધેલું મને કામે ને હરામ હોય અત્યારે બેટા હે હે આજ મેં બાવણું જાયેલું હોય મેં કામે જહેલું હોય છું હે હોશિયારી નથી હો આજ મારો દીકરો હોશિયારો થયું હોય હું આમે નહોતા હે અને જેથી મારા લમલામી આંગ્રેજી ને જો તેરવાનો હિસાબ નહીં લેવું તેથી તું આ ઝાડવે બેહું નહીં જેથી હું માધા પરના ઝાડવે વહી જાઉં એવી દેવી છો શું મને અત્યારે માતાને પૂછો હે હે એવી માતા છો બેટા જગતની માલિકો હોશિયારો નહીં થવા દઉં એટલું યાદ રાખજે બેટા હે આજ મને કામે ને ઉભરું આવ્યું આજ આ મેળીના માંડવાની અંદર ઉભરું આવ્યું સમજી લઈ મને ખબર છે કે આ કામે રહીને જેમ જહલાને પાવર દીધો એમ હાડા તંદીનો પાવર ભદિયાને ન દીધો તેથી જગતની માલિકું કામે ન કેવો બેટા હે માંગ તો ભૂલે અત્યારે અને અત્યારે માંગે જો હવારમાં પૂરું ન કરતો ને તેથી તો મારા નેહડાના ઝાડવે કામે બેઠી નકામી કેવા એવી દેવું છો હે જેથી માથા પરથી અહીં લગી આવી હઈશ ને તું કોઈ ભક્તિ ઉપર આવી હઈશ એમણામ નહીં આવી હોય માંગ તો ભૂલે અત્યારે કોઈને માંગવું હોય માંગી લઈ જો આજ તો મને કામે ને ઉભરો છે હો હાલે હાલે મારા દીકરા એમાં શું બોલાય છે રમલા દુનિયા મુ જોઈશ નહીં મારો કામ નો બની જાય મારો છો ને તને બેટા હોશિયાર જંગ આયત્રો બેટા પૂરું તો કરીને દે શું બેટા રોજ તું અને જેથી કોઈ દી રમલા તને લાંબુ હાથ કરવા દઉં ને તેથી તું જહલાની કામે વહી જાઉં પણ જોઈજે મારા નાનો થતો મારી કામે નો થઈને લઈ જાય બેટા હે જેથી હું ઊભી ન રહું ને તેથી માનજે મારા નેડાના ઝાડવે ઝાખપ આવવા દઈશું એટલું માનું છે હે અને હસુડા જગતની માલિકો હવના ચારા કરજો પણ મારી નાગરના ચારા ન કરતા હોય જેમ જામ રાવણ ને પાછો નો વાર્યો એમ વારી નો દઉં તો જગતની માલિકો કામે કાળો નાગ નો કેવો બેટા હે હે આજ માન તો ભૂલે હસુડા મને અત્યારે મને કામે નો ઉભરો રહ્યો ને જાજો હોય બેટા હે હલું થાય યાકબ તો નો હવા દઉં હે દુનિયામાં કોઈ એમ કહેતા હોય કે અમારી પાસે આ પડ્યું છે જ્યાં મારી કામીનું નામ લ્યો ને તો દીકરા ઠેલિયું ન ભરાવી દઉં તેથી મને કામીને કાળો નાગ કહેતા નહીં બેટા હે અને ઠેલિયું ભરીને પાછો ભરીને જોવા ન દઉં એવી દેવ છો હજી ઓળખવા ખોબે દોબે
વજલો આ જો માંડવાની અંદર રમવા આવ્યો ને અને આ ઝાપડા માંગે ને જો પૂરું ન કરતો તો જગતની માલિકો બેઠો નકામો કેવા ઓયડાની અંદર મારા બેટ હે અને આ વસ્તી આજ નહીં ગામો ગામ આજ મને વડલાને બહુ રોવરાવ્યા વસ્તીઓ હા એવા છે બધા એવા છે આ ઝાપડાનો કોઈ ભરોસો કરતા હું તો એટલું કહેતો જાઉં અત્યારે વડલો શું કામ કે જેથી સમય આવ્યો તેથી વડલા માટે સાણા થાય પા વસ્તી શું મને અત્યારે પૂછો બેટા હે ને જગતની માલિકો અને જો આજ ભદિયાના કાંડે જો વડલો આવ્યો હોય ને અને કોઈને કીધું તો કહી દઉં તો જગતની માલિકો હું અહીં બેઠો નકામો કેવો મારા બે ખરેખર જો આજ તારો પાના દરિયા માંડવો અને બેટા માંડવો તો ખાઈને ખાતે કરતો એક વાર તને દુનિયાની માલિકો ડંકો ન વગાડું ને તો આ માંડવામાં આવેલો નકામો કહેવાય મતલો શું મને અત્યારે પૂછો મારા બેન હલું થાય મનની વાતો જો કરી ન જાવ તો જગતની માલિકો આવ્યો નકામો કહેવાય હે એના મનમાં તો એવું છે આજ મારો બાપ તો વયો ગયો આજ મારા બાપ વગરનું લેણું પડ્યું છે માથે હે જેથી સાંભળજીએ જેથી ગુજરાતની જેલોની માલિકો જેથી હાથ કડ્યું મળીને તેથી વડલાએ કીધું જો 24 કલાક ને પણ દી ઉગેને જો મારા દીકરાને પાછા લઈ આવું તેથી તારો માંડવો દઉં ને હું એવું બોલી ન ગયું હોય તો જગતની માલિકો મને વડલાને તરફ ખોઈ દે મારા વેગ હે અલા બતાવો અને હેરવો દીકરા જો એને માંડવો દેવો છે ને જેથી હું માંડવાની અંદર ફરમાન દઈને માંડવો લઈ લઈશ હે વજો બાપુ એવું કહી જાવ હાલે અને તારો માંડવો એ ખાને ખાતે હજી નહીં દી એમાં બધો હાલે આ બધો થાય છે નથી દેતો ને હાલે શું કામ નથી દેતો આ બધી આમાં 4 જણા અટકી હાલે બધે એને જ દેવો ને વધાવો ચાલી રાખ હાલે બીજો વધાવો તું નહીં દી હજી શું કામ થઈ જાય જા બેટા પકડ મારા બાપા જેવા વ્યા જાય એના જન્મો એ જન્મ ના રહી જાય હો બાપા ક્યારે આવે રે લો અરે તારા એ બાલુડા જુએ દાડાવા જવા બાપા ક્યારે આવે રે લો જગતની માલિકો જો ભદી અને 5 આંગળા અડાડીને ગયો હોય ને હે
જગતની માલિકો હું વધિયાને 5 આંગળા અડાડીને ગયો હોય ને કન્યા વધિયાને કોઈ ઝાંખપ આવવા દઉં તેથી જવાલાના 5 આંગળા લજવે હો વધિયા આ દુનિયામાં નામ કમાડા હોય ને જવાલા એકવાર કહેતો ગયો તો બેટા કે દુનિયાની માલિકો મારો વધ્યો તો નામ કમાઈને તેથી મને જવાલાને શાંતિ થાય હો સમજી લેજે હળું થાય મારા દીકરા હે એ કોઈ રોકી લ્યો એ રોકી લ્યો જો બાપાને રે એ કોઈ રોકી લ્યો